हेलो फ्रेंड्स, हाउ आर यू मित्रों। आज थी आपणे धोरण 11 मां टेक्स्ट बुक शुरू करीए छीए। यूनिट नंबर 1, रीड नंबर 1, द जर्नी ऑफ माय लाइफ फ्रॉम अर्थ टू एवरेस्ट। मित्रों, रीड जोईए ते पहला प्री टास्क ने जरा जोई लईए। प्री टास्क एटले पूर्व प्रवृत्ति। मित्रों, तमने स्क्रीन ऊपर केटलाक वर्ड्स हाईलाइट करीने बताव्या छे, ए तमारा हार्ड वर्ड्स होई शके छे, तमारा माटे अघरा शब्द होई शके छे, ए सिवायना शब्दों पण अघरा होई शके छे। तो आ दरेक शब्दोने तमारे तमारी स्पेल बुकमां पाका करवामां लेवाना छे। तो रोजना तमारे 5 स्पेलिंग्स पाका करवाना छे। एक स्पेलिंगने 5 टाइम्स लखी अने ए स्पेलिंग पाको थई जाए पछी बीजो स्पेलिंग लर्न करवानो छे। अने आ रीते तमारी स्पेलिंग बुक रेग्युलर चालू राखवानी छे। रोजना प्लस 5 स्पेलिंग लर्न करता जवाना छे। आ रीते करशो तो मित्रों धीमे धीमे तमारी वोकेब क्यां अप थई जशे अने अंग्रेजी केटलुं समझावा लागशे, आपमेळे समझावा लागशे, ए तमने पण ख्याल नहीं होय अने खूब मजा आवशे। मित्रों, तो तमारे स्पेलिंग बुक एक बनावानी छे, एमां रोजना प्लस 5 स्पेलिंग करता जवाना छे, डेट लखवानी छे अने नंबर्स लखवाना छे। तो आ हार्डवर्ड्स ने तमे नोंधता जजो तमारी टेक्स्ट बुक में। साथे तमारी टेक्स्ट बुक राखवानी छे, हूँ जे वर्डनो ट्रांसलेट करूँ त्यारे ए शब्द जो तमारा माटे अघरो होय तो एने तमे टेक्स्ट बुक में अंडरलाइन करीने लखता जाओ। एवुं पण करी शको तमे गाइड માંથી પણ તમે હાર્ડવર્ડ્સને નોંધી શકો, તો એ રીતે પણ તમે કરી શકો છો। તો ચાલો જોઈએ પ્રી ટાસ્ક। ટોક ટુ વન ઓફ યોર ક્લાસમેટ્સ। ટોક એટલે કે વાત તો કરો, વન ઓફ યોર ક્લાસમેટ્સ, તો ક્લાસમેટ્સ એટલે સહપાઠી, તમારી સાથે અભ્યાસ કરતા મિત્રો, તમારા ક્લાસમેટ્સમાંથી એક સાથે તમે વાત કરો। आस्क हिम ओर हर, आस्क एटले पूछवू, तेने तमे पूछो, तेणीने पूछो क्वेश्चन्स, सवालो। टू नो एबाउट हिज ओर हर स्ट्रेंथ, एम्बिशन्स, डिजायर टू लर्न एंड ऑल्सो एडवेन्चरस एक्टिविटीज। तेने तमारे सवालो पूछवाना छे, शुं जाणवा माटे, तेनी स्ट्रेंथ एटले के तेनी आवडत, शक्ति, एम्बिशन्स एटले के तेनी महत्वाकांक्षाओ, डिजायर इच्छा, टू लर्न एंड ऑल्सो एडवेन्चरस एक्टिविटीज अभ्यास माटेनी अने साहसिक प्रवृत्ति। एडवेन्चरस एक्टिविटीज एटले साहसिक प्रवृत्ति, अभ्यास अने साहसिक प्रवृत्तिओ माटे पण तेनी इच्छा, महत्वाकांक्षा अने तेनी शक्ति विशे तमारे पूछवानुं छे, सवाल पूछवाना छे। राइट द इन्फॉर्मेशन एबाउट योर फ्रेंड इन द टेबल। अने लखो माहिती जे तमने मळे प्रश्न पूछवाथी जवाब आवे ते माहिती। एबाउट योर फ्रेंड इन द टेबल, नीचेना टेबल मां तमारे एनी माहिती लखवानी छे। फाइनली इंट्रोड्यूस योर फ्रेंड टू द क्लास। अने अंते तमारा फ्रेंड ने क्लास मां परिचय आपो, इंट्रोड्यूस करो, परिचय आपो, ओळखाण कराओ के मारा मित्र आ छे, એની આ શક્તિ છે, એનામાં આ આવડત છે, એને આ ઈચ્છા છે અભ્યાસ કરવાની કોઈ સાહસિક પ્રવૃત્તિની। ફોર ધીસ, આના માટે, યુ મે આસ્ક હિમ ઓર હર ક્વેશ્ચન્સ લાઈક, આના માટે તમે પૂછી શકો તેણીને કે તેને સવાલો જેવા કે। તો અહીં કેટલાક સવાલો આપ્યા છે, આ સવાલો તમારે તમારા મિત્રોને પૂછવાના છે, એની આવડત, એની મહત્વાકાંક્ષા, એની કોઈ વિશેષ સ્કિલ્સ, ગુણ, એ તમારે એડવેન્ચરસ એક્ટિવિટીઝ કોઈ પાર્ટિસિપેટ કર્યું હોય કે એનો શોખ હોય તો એને પણ લખવાનું છે। મિત્રો, આ એક્ટિવિટીઝ તમે કરજો, પણ અહીં અત્યારે હું તમને સવાલ કરું છું તો આ સવાલના જવાબ તમારા તમારી રીતે જવાબ આપવાના છે, તમારા માટેના જવાબ મને આપવાના છે, એટલે કે લખીને આપવાના છે। વોટ આર ધ સ્ટ્રેન્થ ઓફ પોઝિટિવ પોઈન્ટ્સ ઓફ યોર પર્સનાલિટી। તો હું તમને સવાલ કરું છું
તમારે તમારા માટેના જે વાત હોય એને રજૂ કરવાની છે. વોટ આર ધ સ્ટ્રેન્થ ઓફ પોઝિટિવ પોઈન્ટ્સ ઓફ યોર પર્સનાલિટી, તમારી શક્તિ શું છે, તમારા હકારાત્મક પાસા, તમારા વ્યક્તિત્વના હકારાત્મક પાસા તમારા કયા કયા છે. તો એ તમારામાં જે સારી આવડત હોય એ તમારે અહીં જવાબમાં કહેવાનું છે. વોટ આર યુ ગુડ એટ, ગુડ એટ એટલે કે કોઈ કાર્યમાં તમે શ્રેષ્ઠ હો, પાવરધા હો, ત્યારે આ રીતે પૂછાય છે. વોટ આર યુ ગુડ એટ, તમારામાં કઈ વિશેષ આવડત છે, કઈ બાબતમાં તમે શ્રેષ્ઠ છો, તો એ અહીં તમારે રજૂ કરવાનું છે, જવાબ આપવાનો છે. એકચ્યુઅલી આ એક્ટિવિટીઝમાં તમારે તમારા મિત્રને સવાલ પૂછવાના છે, પણ અહીં આ સવાલ હું તમને પૂછું છું તો તમે તમારી રીતે તમારા જવાબ આપવાના છે. વોટ યુ વોન્ટ ટુ બીકમ ઇન ફ્યુચર, વોટ યુ વોન્ટ ટુ બીકમ, તમારે શું બનવું છે ઇન ફ્યુચર, ભવિષ્યમાં. વાય, શા માટે તમારે એ બનવું છે. એન્જિનિયર બનવું છે તો શા માટે એન્જિનિયર બનવું છે, આ રીતે જવાબ તમારે આપવાનો છે. વોટ યુ વોન્ટ ટુ અચીવ ઇન લાઈફ, અને શું તમારે લાઈફની અંદર પ્રાપ્ત કરવું છે, અચીવ કરવું, પ્રાપ્ત કરવું, તમારા જીવનમાં શું મેળવવું છે. વોન્ટ એટલે ઈચ્છું. વોટ સ્કિલ્સ ડુ યુ વોન્ટ ટુ લર્ન, સ્કિલ્સ એટલે ગુણ, આવડત, કયા આવડત, કઈ આવડત, ડુ યુ વોન્ટ ટુ લર્ન, તમારે શીખવા ઈચ્છો છો. વોટ એડવેન્ચરસ એક્ટિવિટીઝ હેવ યુ ડન, અહીંયા એચ એ વીઈ એ કપાઈ ગયો છે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. વોટ એડવેન્ચરસ એક્ટિવિટીઝ, કઈ સાહસિક પ્રવૃત્તિઓ હેવ યુ ડન, તમે કરી છે, કોઈ જગ્યાએ સાહસિક પ્રવૃત્તિમાં ભાગ લીધો હોય તો એ અહીં રજૂ કરવાનું છે. વેર એ સ્થળ, અને હાવ કઈ રીતે, એ પણ તમારે અહીં તમારા વાક્યોમાં લખવાનું છે. વોટ એડવેન્ચરસ એક્ટિવિટીઝ ડુ યુ વોન્ટ ટુ ડુ, અને કઈ સાહસિક પ્રવૃત્તિ તમે કરવા ઈચ્છો છો, ડુ યુ વોન્ટ, વોન્ટ એટલે ઈચ્છું, ટુ ડુ કરવા માટે ઈચ્છો છો, ભવિષ્યમાં તમારે કેવી સાહસિક પ્રવૃત્તિ કરવી છે, તો એના માટે. વેર એન્ડ હાઉ, ક્યાં અને કઈ રીતે. તો આ સાથે સાત સવાલોના જવાબ તમારે તમારી રીતે લખી અને આપવાના છે. ઓકે ફ્રેન્ડ્સ, ત્યાર પછી આપણે સ્ટાર્ટ કરીએ. રીડ વન, ધ જર્ની ઓફ માય લાઈફ ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ, મારા જીવનની સફર, ફ્રોમ અર્થ ટુ એવરેસ્ટ. અર્થ એટલે જમીન થાય, પણ અહીં તળેટી, તળેટીથી લઈને એવરેસ્ટ શિખર સુધીની મારા જીવનની સફર. મિત્રો, અહીં અરુણિમા સિન્હાનું પિક્ચર આપ્યું છે, એના જીવનની સ્ટોરી, રિયલ સ્ટોરી અહીં દર્શાવવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો અરુણિમા સિન્હા વિશે, હિન્દીમાં પણ આ લેસન તમારે આવી ગયો છે, તો એની વિશેષ વાત નહીં કરતા, અરુણિમા સિન્હા એવા વ્યક્તિ છે કે જેઓ સૌ પ્રથમ અપંગ સ્ત્રી થઈ અને સૌ પ્રથમ એવરેસ્ટ શિખર સર કર્યો એવા પ્રથમ લેડી બન્યા હતા. તો ચાલો જોઈએ એમના જીવનની વાત. અરુણિમા સિન્હા વોઝ અ નેશનલ લેવલ વોલીબોલ પ્લેયર. અરુણિયા સિન્હા તેઓ એક નેશનલ વોલીબોલ પ્લેયર હતા. નેશનલ લેવલના, લેવલ એટલે સ્તર, રાષ્ટ્રીય સ્તરના વોલીબોલ ખેલાડી હતા. વેન સી વોઝ ટ્રાવેલિંગ ઓન અ ટ્રેન, સમ ઠગ્સ ટ્રાઈડ ટુ સ્નેચ હર ગોલ્ડન ચેઇન. ઠગ્સ એટલે લૂંટારાઓ, સ્નેચ એટલે ખેંચવું. વેન, જ્યારે તેણી ટ્રાવેલિંગ કરી રહ્યા હતા, સફર કરી રહ્યા હતા, અને ટ્રેનમાં સફર કરી રહ્યા હતા. મિત્રો, આપણે ગુજરાતીમાં ટ્રેનમાં બોલીએ છીએ, પણ અંગ્રેજીમાં બોલાય છે ઓન અ ટ્રેન. જ્યારે તેઓ ટ્રેનમાં સફર કરી રહ્યા હતા ત્યારે સમ ઠગ્સ, કેટલાક લૂંટારાઓએ પ્રયત્ન કર્યો તેણીનો સોનાના ચેઇનને ચૂંટવવાનો, ખેંચવાનો પ્રયત્ન કર્યો. શી ફોટ બેક બટ વોઝ થ્રોન આઉટ ઓફ ધ સ્પીડિંગ ટ્રેન એન્ડ લોસ્ટ હર લેફ્ટ લેગ. શી ફોટ બેક, ફાઇટ એટલે લડવું, બેક એટલે તેની સામે લડવું,
लड़ाई करवी मतलब के तेनी सामे जजुमवू सी फॉट बैक तेनी पण जजुम्या तेनी सामे बट लख्यू छे आगळ सी आवी गयू तो अहींया सी फरीवार नथी लख्यू बट वॉज थ्रोन सी वॉज थ्रोन तेनी फेंकाई गया पेसिव वॉइस छे टू बी ना रूप पछी वी थ्री सी वॉज थ्रोन आउट ऑफ द स्पीडिंग ट्रेन आउट ऑफ एटले माथी चालती ट्रेन स्पीडिंग ट्रेन एटले के स्पीड में चालती ट्रेन माथी फेंकाई गया फंगोलाई गया एंड लॉस्ट हर लेफ्ट लेग अने तेनीनो डाबा पग ने गुमाव्यो लूज नो भूतकाळ लॉस्ट दिस हेपन्ड वेन सी वॉज 24 इयर्स इयर्स नथी लख्यू समझवानू आ बन्यू हतुं ज्यारे तेओ 24 वर्षना हता 24 वर्षनी युवान वये तेमना जीवनमां आ घटना बनी However, this accident never affected her spirit. However, એટલે જોકે affected એટલે અસર કરી અને spirit એટલે જુસ્સો never એટલે કદી નહીં જોકે આ અકસ્માતે તેણીના જુસ્સાને કદી અસર કરી ન હતી never છે એટલે not ના અર્થમાં છે ક્યારેય નહીં એવા અર્થમાં અફેક્ટ જોકે આ અકસ્માતથી પણ તેણીનો જુસ્સો સહેજ પણ ઓછો થયો ન હતો એટ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ એટલે કોઈ સ્થળ માટે વપરાય છે ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સમાં દિલ્હીમાં એન આર્ટિફિશિયલ લેગ વોઝ ફિટેડ અહીં પણ પેસિવ વોઇસ છે વોઝ ફિટેડ આર્ટિફિશિયલ લેગ કૃત્રિમ પગ ને ફિટ કરવામાં આવ્યો લગાવવામાં આવ્યો પગ કપાઈ ગયો હતો તો દિલ્હીના એઇમ્સમાં ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ દિલ્હીમાં એને કૃત્રિમ પગ ફિટ કરવામાં આવ્યો લગાવવામાં આવ્યો અ યર લેટર એક વર્ષ બાદ સી વોઝ રીટ્રેઇન એઝ અ માઉન્ટેનિયર એન્ડ બીકેમ ધ ફર્સ્ટ ફિમેલ વિથ એન આર્ટિફિશિયલ લેક ટુ સ્કેલ માઉન્ટ એવરેસ્ટ વોઝ ટ્રેઇન તાલીમ આપવામાં આવી ટ્રેઇન એટલે તાલીમ આપવી રીટ્રેઇન એટલે પુનઃ તાલીમ આપવામાં આવી વોઝ રીટ્રેઇન ફરી તાલીમ આપવામાં આવી એઝ અ માઉન્ટેન એઝ એટલે તરીકે એક પર્વતારોહક તરીકે એને પુનઃ તાલીમ આપવામાં આવી ટુ સ્કેલ સ્કેલ એટલે અહીં ચઢવું સ્કેલ એટલે ચઢવું તો એક આર્ટિફિશિયલ લેક ફિટ થઈ ગયાના એક વર્ષ પછી લેટર એટલે પછી સી વોઝ રીટ્રેઇન એઝ અ માઉન્ટેનિયર તેને એક પર્વતારોહક તરીકે પુનઃ તાલીમ આપવામાં આવી એન્ડ શી બીકેમ એન્ડથી લખ્યું છે તો શી ફરીવાર લખવાની જરૂર નથી એન્ડ બીકેમ ધ ફર્સ્ટ ફિમેલ અને તેઓ બન્યા ફર્સ્ટ ફિમેલ વિથ એન આર્ટિફિશિયલ લેક ટુ સ્કેલ માઉન્ટ એવરેસ્ટ તેણી આર્ટિફિશિયલ લેક સાથે માઉન્ટ એવરેસ્ટ ચડનાર સૌ પ્રથમ લેડી બન્યા હતા ફિમેલ એટલે લેડી સ્ત્રી બન્યા હતા ધીસ ઇઝ હર અનફોર્ગેટેબલ સ્ટોરી ઓફ હોપ કરેજ એન્ડ ઇન્સ્પિરેશન અનફોર્ગેટેબલ અવિસ્મરણીય ભૂલાય નહીં તેવું અહીં કેવી રીતે શબ્દ બન્યો છે જુઓ ફરગેટ એટલે ભૂલી જવું તો ફોરગેટેબલ એટલે કે ભૂલી જાય તેવું અને અનફોરગેટેબલ ભૂલી ન શકાય તેવું આ રીતે શબ્દ બન્યો છે ધીસ ઇઝ હર અનફોરગેટેબલ સ્ટોરી ઓફ હોપ એટલે આશા કરેજ હિંમત બહાદુરી એન્ડ ઇન્સ્પિરેશન પ્રેરણા અહીં તેની આશા બહાદુરી અને પ્રેરણા માટેની એક અવિસ્મરણીય અહીં વાર્તા આપી છે વાત આપી છે લેટ્સ રીડ ફોર સીન્સ ઓફ હર લાઈફ નેરેટેડ ઇન હર ઓન વર્ડ્સ ચાલો આપણે વાંચીએ ચાર દ્રશ્યને સીન્સ એટલે દ્રશ્ય ઓફ હર લાઈફ તેણીના જીવનના ચાર દ્રશ્યને વાંચીએ નેરેટેડ ઇન હર ઓન વર્ડ્સ નેરેટેડ વર્ણવેલા સમજાવેલા ઇન હર ઓન વર્ડ્સ પોતાના શબ્દોમાં વર્ણન કરેલા
अरुणिमा सिन्हाए अहीं पोताना शब्दों में लखेलू छे एना जीवनना चार दृश्यों ने चलो आपणे वांचीए। तो जोईए फर्स्ट सीन में तेणी शुं कहे छे। आई हेड स्टार्टेड डोजिंग एटले के झोला आववानुं शुरू थवुं, झोका खावा, ऊँघ आववा लागवी। आई हेड स्टार्टेड डोजिंग, मने ऊँघ आवती हती, झोका आवता हता। माई आईज वेर क्लोज बट माई माइंड वॉज अवेक, मारी आँख बंध हती, झोका आवता हता, मारी आँख बंध हती, बट माई माइंड पण मारू मन छे ए जागृत हतु, अवेक एटले जागृत, मन जागृत हतु। आई रिमेम्बर समवन सेइंग दैट बरेली वुड कम आफ्टर सम टाइम। रिमेम्बर एटले याद छे, मने याद छे, समवन सेइंग दैट कोई कहतु हतु के, समवन कोई सेइंग एटले कहतु, कोई कहतु के बरेली वुड कम, बरेली आवशे थोड़ा समय पछी, बरेली थोड़ा समय पछी आवशे एवुं कोईक बोल्यु, ए मने याद छे, आँख बंद हती छतां पण मने ए याद छे। आई वॉज इन डीप थॉट वेन आई फेल्ट अ हैंड टगिंग एट माई गोल्ड चेन। आई वॉज इन डीप थॉट, हूँ ऊंडा विचारमां हती, डीप एटले ऊंडो, थॉट एटले विचार, हूँ ऊंडा विचारमां हती। वेन आई फेल्ट, फील्डनो भूतकाळ फेल्ट, ज्यारे मैं अनुभव्युं अ हैंड एक हाथ टगिंग एट माई गोल्ड चेन, टगिंग एटले के छूटवू, माई गोल्ड चेन मारा सोनाना चेन ऊपर कोई हाथ छूटवतो तो एवुं मैं अनुभव्युं, त्यारे हूँ एक ऊंडा विचारमां हती। अ गर्ल्स सिक्स सेंस इज ऑलवेज हर बेस्ट कंपेनियन, कंपेनियन एटले साथी, कंपेनियन एटले साथी। गर्ल्स छोकरीनी एपोस्ट्रोफीस नानीनो छोकरीनी सिक्स सेंस एटले के सूक्ष्म समझ, सूक्ष्म संवेदना, चेतना, सूक्ष्म चेतना पण कही शको। इज ऑलवेज हर बेस्ट कंपेनियन, एक छोकरीनी जे सूक्ष्म चेतना होय छे ए हमेशा एनी श्रेष्ठ साथी होय छे, कंईक थवानुं होय तो एने ख्याल आवी जाय छे, ए अर्थमां एनी खूब श्रेष्ठ साथी होय छे। आई इंस्टिंक्टिवली ओपन माई आईज एंड सो फोर ओर फाइव यंग मैन अराउंड मी। इंस्टिंक्टिवली एटले के सहजताथी, एडवर्ब छे। आई इंस्टिंक्टिवली ओपन माई आईज, मैं सहज रीते मारी आँख खोली, एंड सो फोर ओर फाइव यंग मैन अराउंड मी, चार थी पांच युवानों ने मारी आसपास जोया। देर ड्रंकन लुक्स एंड बिहेवियर गेव मी एन इंक्लिंग ऑफ देर इंटेंशन। ड्रंकन लुक्स एटले के पीधेलो चेहरो, दारू पीधेलो चेहरो देखाव, एंड बिहेवियर एटले वर्तन, तेणी तेओना दारू पीधेला चेहरा अने तेनु वर्तन दारू पीधेलानु, गेव मी एन इंक्लिंग, इंक्लिंग एटले संकेत, ऑफ देर इंटेंशन, तेमना इरादानो संकेत मने आपी दीधो हतो। तेओ लोको दारू पीधेला अने तेमनु वर्तन पण एवुं, ए वर्तने मने ए तेओना इरादानो संकेत आपी दीधो हतो। आई स्टूड अप इन ए फ्लैश टू टेल धेम देट आई हेड नो इंटेंशन ऑफ पार्टिंग विथ माई चेन। आई स्टूड अप, हूँ ऊभी थई, इन ए फ्लैश, इन ए फ्लैश एक झपकारामां, तरत ज, इन ए फ्लैश एटले पलब झपकाराना समयमां, एटले के तरत ज, हूँ तरत ज ऊभी थई, टू टेल धेम एने कहेवा माटे के, आई हेड नो इंटेंशन, मारो कोई इरादो नहोतो ऑफ पार्टिंग विथ माई चेन, मारा चेनमां भाग पड़ावा માટેનો મારો કોઈ ઈરાદો નહોતો એવું કહેવા માટે મેં હું તરત ઊભી થઈ। સો દે કેમ ટુગેધર એટ મી, તેથી તેઓ સાથે મળીને મારી પાસે આવ્યા, એટ મી મારી તરફ, સાથે મળીને આવ્યા, ટુગેધર એટલે સાથે,
તેઓ ભેગા થઈને મારી તરફ આવ્યા. ઇવન દો ધ કમ્પાર્ટમેન્ટ વોઝ ફૂલ, નન ઓફ માય ફેલો પેસેન્જર્સ ગોટ અપ ટુ ઇવન ઇન્ક્વાયર વોટ વોઝ હેપનિંગ. ફરગેટ અબાઉટ ધેર કમિંગ ટુ માય રેસ્ક્યુ. ઇવન દો, આમ છતાં પણ. ઇવન દો, આમ છતાં પણ. યાદ રાખજો મિત્રો હાર્ડવર્ડ્સને. ધ કમ્પાર્ટમેન્ટ વોઝ ફૂલ. કમ્પાર્ટમેન્ટ એટલે કે ટ્રેનનો વિભાગ, ડબ્બો. ફેલો પેસેન્જર્સ, સાથી મુસાફરો. ફેલો પેસેન્જર્સ, સાથી મુસાફરો. ઇન્ક્વાયર એટલે પૂછવું. ઇવન ઇન્ક્વાયર, પૂછવા માટે પણ. ફરગેટ, ભૂલી જાઓ. કમિંગ ટુ માય રેસ્ક્યુ, મારી મદદે આવવું. આખા વાક્યનું ટ્રાન્સલેશન જોઈએ. ઇવન દો ધ કમ્પાર્ટમેન્ટ વોઝ ફૂલ, જો કે તેમ છતાં પણ. જો કે ટ્રેનનો ડબ્બો, ટ્રેનનો વિભાગ તો આખો ફૂલ ભરેલો હતો પેસેન્જર્સથી, તો પણ, તેમ છતાં પણ. અહીં તેમ છતાં પણ, ઇવન દોનું તેમ છતાં પણ અહીંયા અર્થ કરાય છે. તેમ છતાં પણ, નન ઓફ માય ફેલો પેસેન્જર્સ, મારા સાથી મુસાફરોમાંથી એક પણ વ્યક્તિ નહીં ગોટ અપ, ઊભું થયું, એક પણ વ્યક્તિ ઊભી ન થઈ. ટુ ઇવન ઇન્ક્વાયર, પૂછવા માટે પણ. ઇન્ક્વાયર, પૂછવું. વોટ વોઝ હેપનિંગ, શું થઈ રહ્યું હતું એ પૂછવા માટે પણ મને કોઈ, મારા સાથી મુસાફરો ઊભા થઈને આવ્યા નહીં. ફરગેટ એબાઉટ ધેર કમિંગ ટુ માય રેસ્ક્યુ, અને મારી મદદે આવવાનું તો ભૂલી જાઓ. મતલબ કે મારી મદદે આવવાનું, મને હેલ્પ કરવાનું તો એક બાજુ રહ્યું, પણ કોઈએ મને પૂછ્યું પણ નહીં કે શું થયું હતું. આઈ હેડ નો ઓપ્શન બટ ટુ ટેક ધેમ ઓન. આઈ હેડ નો ઓપ્શન, મારી પાસે કોઈ વિકલ્પ નહોતો. બટ અહીં સિવાય કે ટુ ટેક ધેમ ઓન. ટેક ઓન એટલે કે સામનો કરવો. અહીં સર્વનામ અહીં મુકાય છે, ટેક ધેમ ઓન. મારી પાસે તેમનો સામનો કરવા સિવાય કોઈ વિકલ્પ નહોતો. સો આઈ કોટ અ યુથ બાય સ્કોલર. અહીં આ શબ્દ વિશેષણ તરીકે આપ્યું છે વાક્યને. આઈ કોટ અ યુથ, કેચનું ભૂતકાળ કોટ. હુ વોઝ ટ્રાઇંગ ટુ સાઇઝ મી અપ. મેં એક યુવાનને પકડ્યો. હુ વોઝ ટ્રાઇંગ, કે જે પ્રયત્ન કરતો હતો. ટુ સાઇઝ મી અપ, સાઇઝ અપ કરવું એટલે કે તાગ મેળવવો. સાઇઝ મી અપ, મારો તાગ મેળવવા જે યુવાન આવ્યો હતો, પ્રયત્ન કરતો હતો, મને જોઈ રહ્યો હતો, એને મેં પકડ્યો. બાય સ્કોલર, એના કોલરથી કાંઠલો પકડ્યો. એન્ડ પુશ્ડ હિમ બેક, અને તેને ધક્કો મારી દીધો. મેં એને કોલરથી પકડ્યો અને એને પાછો ધક્કો મારી દીધો, પાછળની બાજુ એને પછાડી દીધો. પુશ્ડ હિમ બેક. આઈ કિક્ડ અ કપલ ઓફ અધર્સ, મેં બીજા બે એક જણને લાત પણ મારી. આઈ કિક્ડ અ કપલ ઓફ અધર્સ, ખેલાડી હતી તો બીજા બે એકને મેં લાત પણ મારી. એન્ડ એક્સેપ્શનલ બેટલ હેડ બિગન ઇનસાઇડ ધ ટ્રેન ઓન ધ મૂવ. એક અસાધારણ બેટલ એટલે લડાઈ, યુદ્ધ. હેડ બિગન, પૂર્ણ ભૂતકાળ, શરૂ થઈ ગયું હતું. ઇનસાઇડ ધ ટ્રેન ઓન ધ મૂવ, ટ્રેનની અંદર. ઓન ધ મૂવ, ચાલતી ટ્રેન. ચાલતી ટ્રેનમાં એક અસાધારણ યુદ્ધ શરૂ થયું હતું. ધ વુલ્ફ્સ મેડ અનધર એટેમ્પ્ટ ટુ સ્નેચ માય ચેઇન. વુલ્ફ્સ એટલે વરુઓ, વરુ જેવા વ્યક્તિ. એટલે અહીં વરુ શબ્દ વાપર્યું છે. વુલ્ફ્સ એટલે વરુઓ. એટેમ્પ્ટ એટલે પ્રયત્ન કરવો. સ્નેચ, ઝૂંટવવું. વરુઓએ બીજો પ્રયત્ન કર્યો મારા ચેઇનને ઝૂંટવવા માટે. વળી પાછા ઊભા થઈને વળી પાછા ચેઇન ઝૂંટવવા માટે આવ્યા. સ્ટીલ આઈ રેઝિસ્ટેડ, હજુ પણ હું મારો પ્રતિકાર કરતી. રેઝિસ્ટ કરવું, પ્રતિકાર કરવો, વિરોધ કરવો. હજી પણ હું મારો સામનો કરી રહી હતી. અન્ટિલ વન ઓફ ધેમ, ડ્રિવન બાય અ ફ્રેન્ઝી, ગેવ મી એન એક્સ્ટ્રા હાર્ડ કિક યુઝિંગ ઓલ હિઝ ફોર્સ. અન્ટિલ, આ એક ગ્રામરનો ટોપિક છે. ટીલ એટલે સુધી, અને અન્ટિલ એટલે પણ સુધી, પણ આમ ન થાય ત્યાં સુધી. અન્ટિલ,
શું ન થાય ત્યાં ન થયું ત્યાં સુધી વન ઓફ ધેમ તેમાંથી એક વ્યક્તિ ડ્રીવન બાય અ ફ્રેન્ઝી એટલે કે જનૂન સવાર થયેલા તેમાંથી એક વ્યક્તિ જનૂન સવાર થયેલો હતો ગીવ મી એણે મને એન એક્સ્ટ્રા હાર્ટ કિક એક એક્સ્ટ્રા હાર્ટ કિક મને મારી જોરથી લાત મારી નહીં મારી ત્યાં સુધી હું પ્રયત્ન કરતી હતી મતલબ કે યુઝિંગ ઓલ હિઝ ફોર્સ તેના બધું જ ફોર્સ એનું બળનો ઉપયોગ કરીને મને એક્સ્ટ્રા હાર્ડ કિક જ્યાં સુધી મારી ત્યાં સુધી હું પ્રયત્ન કર્યો પણ ત્યાં સુધી મેં અન્ટિલ વન ઓફ ધેમ ડ્રીવન બાય અ ફ્રેન્ઝી ગેવ મી એન એક્સ્ટ્રા હાર્ડ કિક યુઝિંગ ઓલ હિઝ ફોર્સ તેનો બધો જ ફોર્સનો ઉપયોગ કરીને એક વ્યક્તિએ એક્સ્ટ્રા હાર્ડ કિક મારી ત્યાં સુધી હું મારો પ્રતિકાર કરી રહી હતી ઓફ બેલેન્સ બેલેન્સ ગુમાવતા ઓફ બેલેન્સ બેલેન્સ ગુમાવતા આઈ કુડ નોટ રિકવર ઇન ટાઈમ બેલેન્સ ગુમાવતા આઈ કુડ નોટ રિકવર ઇન ટાઈમ હું રિકવર એટલે વળી પાછી ઊભી થઈ ન શકી સમયમાં આઈ લિટરલી ફ્લ્યુ આઉટ ઓફ ધ ટ્રેન આઈ લિટરલી ફ્લ્યુ આઉટ ઓફ ધ ટ્રેન લિટરલી એટલે કે વાસ્તવિક રીતે ખરેખર આઈ લિટરલી ફ્લ્યુ આઉટ ઓફ ધ ટ્રેન હું ખરેખર વાસ્તવિક ટ્રેનમાંથી ઉડી બહાર ફેંકાઈ ઉછળી સ્ટીલ હોલ્ડિંગ માય મોબાઈલ ફોન અને હજુ પણ મારો મોબાઈલ ફોન હાથમાં પકડેલો હતો આઈ વોઝ મિડ એર હું હવામાં મધ્યમાં હતી વેન આઈ ફ્લ્યુ રાઇટ ઇન ટુ અનધર ટ્રેન મૂવિંગ ઓન ધ નેક્સ્ટ ટ્રેન અને ત્યાંથી વળી પાછી હું ફ્લ્યુ વળી પાછી અથડાઈ ફેંકાઈ રાઇટ ઇન ટુ અનધર ટ્રેન મૂવિંગ ઓન ધ નેક્સ્ટ ટ્રેક બીજા પાટા ઉપર ચાલતી ટ્રેન ઉપર વળી પાછી હું ઉડી અથડાઈ માય બોડી હિટ ધ મૂવિંગ સ્ટીલ અને મારું શરીર હિટ એટલે પણ અથડાયું ધ મૂવિંગ સ્ટીલ ચાલતું સ્ટીલ એટલે કે અહીં ટ્રેન ચાલતી ટ્રેન સાથે મારું બોડી અથડાયું એન્ડ રીબાઉન્ડેડ ટુ માય ટ્રેન અને વરી પાછું મારી ટ્રેન સાથે પાછું અથડાયું ધીસ પિંગપોંગ મસ્ટ હેવ કન્ટિન્યુડ ફોર સેવરલ સેકન્ડ્સ બિફોર ગ્રેવિટેશનલ ફોર્સ પુલ્ડ મી ડાઉન મસ્ટ હેવ કન્ટિન્યુડ શરૂ રહ્યું હતું અથવા તો શરૂ રહ્યું હોવું જોઈએ ગ્રેવિટેશનલ ફોર્સ એટલે કે ગુરુત્વાકર્ષણ બળ પુલ એટલે ખેંચવું ધીસ પિંગપોંગ મસ્ટ હેવ કન્ટિન્યુડ ફોર સેવરલ સેકન્ડ્સ કેટલીક સેકન્ડ સુધી આ અથડાવાનું ચાલુ રહ્યું હતું ચાલુ રહ્યું હોવું જોઈએ બિફોર ગ્રેવિટેશનલ ફોર્સ પુલ્ડ મી ડાઉન જ્યારે એટલે કે ગુરુત્વાકર્ષણ બળે મને જ્યારે નીચે ખેંચી એ પહેલાં કેટલીક સેકન્ડ સુધી મારું બોડી આ ટ્રેનથી આ ટ્રેનમાં અથડાવાનું ચાલુ રહ્યું હતું ડિસ્પાઇટ માય ઇફોર્ટ્સ માય લેગ ફેલ ઓન ધ ટ્રેક ડિસ્પાઇટ એટલે ના છતાં પણ મિત્રો ડિસ્પાઇટ અને ઇન્સ્પાઇટ ઓફ તો ઇન્સ્પાઇટ ઓફ મૂકીએ પછી ઇન્સ્પાઇટ પછી ઓફ મુકાય છે ડિસ્પાઇટ પછી ઓફ મુકાતું નથી આ યાદ રાખજો ડિસ્પાઇટ માય ઇફોર્ટ્સ મારા પ્રયત્નો ઇફોર્ટ્સ એટલે પ્રયત્નો છતાં પણ માય લેગ લેફ્ટ લેગ ફેલ ઓન ધ ટ્રેક મારો ડાબો પગ ટ્રેક ઉપર આવી ગયો પાટા ઉપર આવી ગયો ગાચ ધેટ વોઝ ધ સાઉન્ડ ઓફ માય લેગ ગેટિંગ ચોપ્ડ અને ગાચ એવો અવાજ દેટ વોઝ ધ સાઉન્ડ એ અવાજ હતો ઓફ માય લેગ ગેટિંગ ચોપ્ડ પગ કપાવાનો એ અવાજ મારો આવ્યો હતો દેર વોઝ નો વન ટુ હિયર માય ઇન્ટેન્સ સ્ક્રીમ એટલે ચીસ ઇન્ટેન્સ એટલે તીવ્રતા ભરી અને મારી તીવ્રતા ભરેલી ચીસ દર્દ ભરેલી ચીસને સાંભળવા કોઈ ત્યાં હતું નહીં
आई ले मोशनलेस फॉर अ वाइल आई ले हूँ रही आई ले मोशनलेस फॉर अ वाइल थोड़ी वार माटे फॉर अ वाइल थोड़ी वार माटे गतिविहीन स्थिर पड़ी रही वॉचिंग द रेड टेल लाइट ऑफ द ट्रेन वॉचिंग एटले जोता रेड टेल लाइट टेल एटले पूंछड़ी थाय पण अहीं ट्रेन में छेल्ले लाल लाइट होय एने कहे छे ट्रेन में लाल लाइट ने हूँ जोती ज रही अंटील इट डीम्ड एंड फेडेड इन टू डार्कनेस देन आई पेन्टेड अंटील एटले आम न थयु त्यां सुधी इट डीम्ड ते झाँखी थई अने फेडेड ओझल थई गई इन टू द डार्कनेस डार्कनेस एटले अंधारामां એ દેખાતી બંધ થઈ ગઈ ચાખી થતાં થતાં દેખાતું બંધ ન થયું અંટીલ એટલે આમ ન થયું ત્યાં સુધી એ રેડ ટેલ લાઇટને હું જોતી જ રહી અને પડી રહી ધેન આઈ ફેન્ટેડ પછી મને મૂર્છા આવી ગઈ તો મિત્રો આ સીન વન સુધી એની સ્ટોરી હતી સીન ટુને આપણે પછીના વિડીયોમાં જોઈશું પણ અહીં કેટલાક સવાલ આપ્યા છે તો એ સવાલને જરાક સમજી લઈએ શું કહેવા માગે છે પહેલો સવાલ છે પહેલા પેરેગ્રાફમાં વોટ હેપન્ડ વેન અરુણિમા વોઝ ટ્રાવેલિંગ ઓન ધ ટ્રેન શું થયું જ્યારે અરુણિમા ટ્રેનમાં સફર કરી રહી હતી તો વેન સી વોઝ ટ્રાવેલિંગ અહીં વેનની જગ્યા મિત્રો પ્રશ્નની અંદર જ્યારે વાક્યની વચ્ચે જ્યારે વેન મુકાય છે ત્યારે એ પ્રશ્નના જવાબની શરૂઆત વેનથી થાય છે આ યાદ રાખજો તો વેન અરુણિમા વોઝ ટ્રાવેલિંગ ઓન અ ટ્રેન અહીંયા લખ્યું જ છે વેન સી વોઝ ટ્રાવેલિંગ ઓન અ ટ્રેન શીની જગ્યાએ અરુણિમા આવી જશે કોમા સમ ટ્રક્સ ટ્રાય ટુ સ્નેચ હર ગોલ્ડન ચેઇન She fought back, but she was thrown out of the speeding train and lost her left leg. અહીંયા સુધીનો જવાબ આવશે. Which qualities of Arunima are shown in this read? કયા ગુણો અરુણિમાના આ રીડમાં દર્શાવાયા છે તો અહીં આપ્યું છે કરેજ હોપ એન્ડ ઇન્સ્પિરેશન આ એના ગુણોનું વર્ણન આપ્યું છે વાક્યનો જવાબમાં ઇન ધીસ રીડથી શરૂઆત કરીએ છેલ્લે મૂકીએ તો પણ ચાલે ઇન ધીસ રીડ ધ ક્વોલિટીઝ ઓફ હોપ કરેજ એન્ડ ઇન્સ્પિરેશન આર શોન હિયર મૂકો તો પણ ચાલે ન મૂકો તો પણ ચાલે અહીં ઇન ધીસ રીડને છેલ્લે મૂકો તો શરૂઆતમાં નહીં લેતા ધ ક્વોલિટીઝ ઓફ હોપ કરેજ એન્ડ ઇન્સ્પિરેશન ઓફ અરુણિમા આર શોન હિયર આ રીતે પણ લખો તો પણ ચાલે વેર વોઝ શી ટ્રીટેડ તેણીને ક્યાં આગળ ટ્રીટ કરવામાં આવી સારવાર આપવામાં આવી તો અહીં આપ્યું છે એટ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ દિલ્હી એ જવાબ છે તો જવાબ આ રીતે આવશે શી વોઝ ટ્રીટેડ શીથી શરૂઆત વોઝને અહીંયા મૂકશું શી વોઝ ટ્રીટેડ એટ ઓલ ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ દિલ્હી ઇન લખો તો પણ ચાલશે ત્યાર પછી વેન વોઝ સી રીટ્રેઇન્ડ એઝ અ માઉન્ટેનિયર તેણીની માઉન્ટેનિયર તરીકે પર્વતારોહી તરીકે તેણીની પુનઃ તાલીમ ક્યારે મળી તો અહીં લખ્યું છે કે આફ્ટર અ યર લેટર પણ એમ કહેશું કે સી વોઝ રીટ્રેઇન એઝ અ માઉન્ટેનિયર સી વોઝ રીટ્રેઇન એઝ અ માઉન્ટેનિયર આફ્ટર અ યર એન આર્ટિફિશિયલ લેગ વોઝ ફિટેડ ધ્યાન આપજો સી વોઝ રીટ્રેઇન એઝ અ માઉન્ટેનિયર આફ્ટર અ યર અહીંયા લેટર નથી મૂકવાનું આફ્ટર અ યર એન આર્ટિફિશિયલ લેગ વોઝ ફિટેડ આ રીતે
जवाब आवशे। ओके फ्रेंड्स, तो त्यार पछीना सवालों ने जोवानो प्रयत्न करिए। सवाल छे, वाय शी स्टेन्ड अप, शा माटे तेणी ऊभी थई? तो अहीं जवाब आप्यो छे आई, तो आईनी जग्याए मूकवानुं छे शी अथवा तो अरुणिमा, अरुणिमा अथवा तो शी। प्रश्न छे, वाय डीड सी स्टेन्ड अप, शा माटे तेणी ऊभी थई? तो जवाब में शी, डीड नु भूतकाळ लागशे स्टेन्ड ने स्टूड, तो अहीं लखशु शी स्टूड अप टू टेल धेम इन ए फ्लेश। कहेवानी जरूर नथी, ए शब्दनी काढी नाखजो। शी स्टूड अप टू टेल धेम दैट, आई नु करशु शी। शी हेड नो इंटेन्शन ऑफ पार्टिंग विथ हर चेन, माईनी जगह हर, आईनी जगह शी, अहीं आईनी जगह शी, आ रीते एनो जवाब बनशे। त्यार पछी, वॉट डीड अरुणिमा फील वेन सी वॉज इन डीप थॉट, ज्यारे तेणी ऊंडा विचार में हती त्यारे तेणीए शूँ अनुभव्यू? तो अहीं लख्यू छे आई वॉज इन डीप थॉट वेन आई फेल्ट, तो अहीं पण वेन प्रश्ननी वच्चे छे, तो अहीं जवाबनी शरूआत में वेन सी वॉज इन डीप थॉट, तो अहीं शीनी जगह अरुणिमा पण लखी शको। वेन अरुणिमा वॉज इन डीप थॉट कोमा शी, आईनी जगह शी मूकवानू, शी फेल्ट, डीडनू भूतकाळ फील ने लागशे, शी फेल्ट अ हेन्ड टगिंग एट हर गोल्ड चेन, सर्वनाम बदलाशे। तो याद रखो, शी फेल्ट, आईनी जगह शी फेल्ट अ हेन्ड टगिंग एट हर गोल्ड चेन। ओके फ्रेंड्स, त्यार पछी जोईए, हाउ डीड अरुणिमा फाइट विथ द ठग्स, ठग्स साथे केवी रीते तेणे सामनो कर्यो? अहीं जवाब छे, आई कॉट अ यूथ हू वॉज ट्राइंग टू साइज मी अप बाय हिज कॉलर एंड पुश्ड हिम बेक, आई कीप्ड अ कपल ऑफ अधर्स। तो मित्रों, अहीं सर्वनाम बदलाशे, तो अहीं आईनी जग्याए मूकवानुं छे अरुणिमा, पछी अहीं भूतकाळ तो छे ज, अरुणिमा कॉट अ यूथ हु वॉज ट्राइंग टू साइज मीनी बदले हर, मीनी बदले हर अप बाय हिज कॉलर एंड पुश्ड हिम बेक। हजी बीजू पण कहीशुं, शी किक्ड अ कपल ऑफ अधर्स। तो अहीं प्रश्ननो आधार लेवानी जरूर नथी, तेणे जे कर्युं એ અહીં ભૂતકાળમાં કહી દેશો ચાલશે, માત્ર સર્વનામ બદલાશે। ત્યાર પછી, ડીડ એની વન હેલ્પ અરુણિમા ઇન ધ ટ્રેન, ટ્રેનમાં કોઈએ અરુણિમાને મદદ કરી હતી? કોઈએ મદદ કરી હતી નહીં, લખ્યું છે કે નન ઓફ માય ફેલો પેસેન્જર ગોટ અપ ટુ ઇવન ઇન્ક્વાયર, કોઈએ મને પૂછ્યું પણ નથી, તો મદદ ક્યાંથી કરી હોય? તો જવાબ આનો આવશે નો, તો નો કોમા અલ્પવિરામ એની વન ડીડ નોટ હેલ્પ અરુણિમા ઇન ધ ટ્રેન, નો એની વન ડીડ નોટ હેલ્પ અરુણિમા ઇન ધ ટ્રેન, ફૂલ સ્ટોપ। વોટ હેપન એટ લાસ્ટ, છેલ્લે શું બન્યું? તો વોટ હેપન એટ લાસ્ટમાં તો આપણે જોઈએ છીએ કે છેલ્લે અરુણિમા ફંગોળાઈ ગઈ અને એનો પગ કપાઈ ગયો। આ પ્રશ્નનો જવાબ આપણી રીતે બનાવવો પડશે, એટ લાસ્ટ એ કેપિટલ, એટ લાસ્ટ કોમા અરુણિમા વોઝ થ્રોન આઉટ ઓફ ધ ટ્રેન એન્ડ હર લેગ, હર લેફ્ટ લેગ ગોટ ચોપ્ડ, હર લેગ ગોટ ચોપ્ડ। ઓકે, તો આ રીતે એના જવાબ બનશે। તો મિત્રો, આપણે અહીં આ વિડીયોમાં હાર્ડવર્ડ્સ ને જોયા, વાક્યનું ભાષાંતર જોયું અને અંતે સવાલ જવાબ કેવી રીતે બને છે એ પણ જોયા। તો મિત્રો, આ વિડીયોનું હોમવર્ક તમારે કરવાનું છે, દરેક હાર્ડવર્ડ્સને તમારે ટ્રાન્સલેશન કરવાનું છે અને આપેલા સવાલ જવાબને તમારી રીતે લખવાના છે,
न ख्याल आवे तो तमे विडियो में फरीवार जोजो अथवा तो कोई संदर्भ पुस्तकनो पण उपयोग करी शको छो। तो नेक्स्ट विडियो में फरी पाछा पाठ ने आगळ चलावीशुं। आ विडियो में बस आटलुं ज। त्यां सुधी गुड बाय, थैंक यू।